गुजरात कच्छ में आवेल पुरातन विरासत एवं धोळावीरा ने हवे वर्ल्ड हेरिटेज नो दर्जो मळ्यो छे। आर्कियोलॉजिकल सर्वे ऑफ इंडिया द्वारा धोळावीरा ने वर्ल्ड हेरिटेज याद में समावामां यूनेस्को वर्ल्ड हेरिटेज साइट तरीके नॉमिनेशन माटे डोजियर मोकलवामां आव्युं हतुं। आ साइट ने यूनेस्को प्रतिनिधिओए आखरे वर्ल्ड हेरिटेज नो दर्जो आपता हवे धोळावीरा ने वैश्विक ओळख मळशे। त्यारे शुं छे हड़प्पीय संस्कृति ने शुं छे धोळावीरा नो इतिहास जोईए अमारा खास रिपोर्ट में। प्रवासन क्षेत्र विकास की हरणफाड़ भरी रहे कच्छनी यश कलगी में वधु एक पीछू उमेरायु। कच्छना खड़ीर बेट पर आवेलू विश्व प्रसिद्ध सिंधु सरस्वती सभ्यता शहर धोळावीरा हवे देशनु 39मु विश्व विरासत शहर बने तेवी जाहेरात करवामां आवी छे। ભુજથી લગભગ 200 કિલોમીટર ઉત્તરમાં ખડીર બેટ આવેલો છે। આ જ બેટ પર ધોળાવીરા ગામ વસ્યું છે। કચ્છના કોઈ પણ સામાન્ય ગામ જેવું જ લાગતું આ ગામ એક અસામાન્ય ઇતિહાસ તેની ભીતરમાં લઈને બેઠું છે। भारत सरकारे गया वर्षे धोळावीरा ने यूनेस्को ने वर्ल्ड हेरिटेज साइट माटे सामेल करवा डोजियर मोकल्यु हतु। त्यारबाद यूनेस्को नी टीम धोळावीरा आवीने हेरिटेज साइट नु निरीक्षण पण कर्यु हतु। धोळावीरा ने यूनेस्को वर्ल्ड हेरिटेज साइट नो दर्जो आप्यो होवानी जाहेरात राज्यना मुख्य प्रधाने ट्वीट द्वारा जणाव्यु हतु। आ जाहेरात ने पगले कच्छना नामे वधु एक आंतरराष्ट्रीय ख्याति प्राप्त थवानी दिशानी शुरुआत थई छे। धोळावीरा जे गाम छे ते अंदाजित 500-600 वर्ष पूर्वे गामना तळाव पासे सफेद टेकरानी आसपास कुदरती पाणीना वीरा एटले के वीरळा वहेता हता ने तेना परथी धोळावीरा गामनुं नाम पड्युं छे। राजाशाही वखते जे नगर के शहर में कोट बनावामां आवता हता ए प्रमाणे धोळावीरा गामथी थोड़े दूर ऊंचाईए एटले के टेकरो जेने वागळनी भाषामां टींबो कहेवामां आवे छे माटे टींबा परनो कोट एटले के कोटळा टींबा। 1991 ना संशोधन बाद साइट नु नाम कोटड़ा टिंबा ने स्थाने धोळावीरा तरीके अमल में आव्यु। आम संशोधकों द्वारा हड़प्पा साइट नु नाम धोळावीरा तरीके ख्याति पाव्यु। कच्छ यूनिवर्सिटी ना अर्थ एंड साइंस विभाग ना वड़ा डॉक्टर महेश ठक्करे जणाव्यु हतु के सिंधु सभ्यता ना सौथी मोटा नगरों में सामेल थता धोळावीरा अनेक रीते खास छे। लगभग 3 दायका पहला थयेला उत्खनन कार्य बाद धोळावीरा अनेक रहस्यो बहार आववा लाग्या हता। डॉक्टर आर एन बिष्ट द्वारा 1991 में धोळावीरा में संशोधन कार्य करायु हतु। केन्द्र सरकारे वर्ष 2020 में यूनेस्को ने धोळावीरा नु डोजियर मोकलवामां आव्यु हतु जेना भागरूपे 4 मास पहला यूनेस्को नी वर्ल्ड हेरिटेज कमिटी धोळावीरा नी मुलाकात आवी हती जेमा धोळावीरा नी आसपास भूस्तरीय महत्वना स्थळो केवी रीते विकसावी शकाय ने तेनु महत्व आंतरराष्ट्रीय स्तरे केवु छे ते विषे कहेवामां आव्युं हतुं। ए आम तो खूब गौरवनी वात खाली कच्छ माटे नहीं गुजरात माटे पण छे अने समग्र आपणा भारत देश माटे पण खूब गौरवनी बाबत कहेवाय छे। महत्वनुं ए छे के आ वर्ल्ड हेरिटेजनो दरज्जो कोना द्वारा नक्की थाय छे अने ए क्यारे धोळावीरानुं नॉमिनेशन करवामां आव्युं। लगभग 2019-20 वर्षमां आनुं नॉमिनेशन भारत सरकार द्वारा करवामां आव्युं हतुं अने कोविडनी सिच्युएशनमां अहींया जे स्क्रूटिनी करवामां जे टीम आवी हती ए टीमना लगभग 8-9 सभ्यो होवा जोईए परंतु कोविडने कारणे अहींया खाली एक ज सभ्य एमनो हाजर हतो यूनेस्कोमांथी
અને એમની સમક્ષ કચ્છના કલેક્ટરની ટીમ, પછી ટુરિઝમ ડિપાર્ટમેન્ટના સેક્રેટરીઝ અને એની આખી ટીમ ગુજરાતથી ગાંધીનગરથી આવી હતી. અને સદનસીબે મારે પણ ત્યાં જવાનો મોકો મળ્યો હતો અને મારા દ્વારા તેની આજુબાજુનો જે વિકાસ કરવાનો હોય એનું ડેવલપમેન્ટ કરવા માટે શું કરી શકાય, જિયોલોજીકલ, કલ્ચરલ, ઇકોલોજીકલ, એના માટે મારું પ્રેઝન્ટેશન હતું. તો મારું લગભગ અડધા કલાકના પ્રેઝન્ટેશનમાં મેં આ બધી વાત કરી જ હતી કે એન્સિલરી ડેવલપમેન્ટ કેટલું કરી શકાય. ડૉક્ટર આર એસ બિસ્ટ કે જેમણે આ ધોળાવીરાને 25 વર્ષ સુધી ઉત્ખનન કર્યું અને એને જે સાઇટની ઝીરો હતી એમાંથી અત્યારે જે 100% અને જેનું વર્લ્ડને ખબર પડી કે શા માટે આને વર્લ્ડ હેરિટેજના સ્થાન આપવું જોઈએ એ દરજ્જા ઉપર મૂકીને આપી, એટલે એમનો ઉમળકો એટલો બધો હતો અને અમે લગભગ ઘણી બધી ટેકનિકલ વાતો કરી. વાત મહત્ત્વની એ છે કે આ સાઇટને કેમ આપણે વર્લ્ડ હેરિટેજનું સ્થાન આપવું જોઈએ અને આપ્યું શા માટે. મુખ્ય બાબત એ છે કે સમગ્ર ભારતમાં જ્યારે આપણી આઝાદી પહેલાં ઇન્ડસ વેલી સિવિલાઇઝેશનના નામ માટે ખાલી મોહેંજોદડો, હરપ્પા અને બીજા કેટલાક એવા હરિયાણા અને રાજસ્થાનમાં કેટલાક સેન્ટર્સ હતા, જ્યારે ભાગલા પડ્યા ત્યારે મોહેંજોદડો અને હરપ્પા જે મુખ્ય ઇન્ડસ વેલી સિવિલાઇઝેશનના મથકો હતા એ પાકિસ્તાનમાં ચાલ્યા ગયા અને ભારતની અંદર સૌથી મોટી સાઇટ એ ધોળાવીરા અત્યારે બની રહી છે. લગભગ 80ના દાયકાના અંતમાં, એટલે કે 87-88 પછી એનું ઉત્ખનન શરૂ થયું અને 25 વર્ષ સુધી જે ઉત્ખનન ચાલ્યું એની અંદર સંશોધન પછી ખબર પડી કે આ એક મોહેંજોદડો જેટલી જ મોટી સાઇટ હતી અને આખું નગર બહાર નીકળ્યું ત્યારે ખબર પડી કે આ સૌથી મોટી, ભારતની સૌથી મોટી હરપ્પન સિવિલાઇઝેશનની સાઇટ છે. એટલે એને એ દરજ્જો મળવો એ ખરેખર યોગ્ય જ હતો અને એ થયું. આટલા વર્ષો પછી પણ આપણને એ દરજ્જો પ્રાપ્ત થયો. એ હવે પછી શું, ઘણી વખત હવે ક્વેશ્ચન થશે કે આના પછી શું, તો આના પછી કયા કયા પ્રકારના ડેવલપમેન્ટ અહીંયા શક્ય છે અને થવા જોઈએ, તો થવા જોઈએ અને થશે એ બંને બહુ મહત્ત્વની બાબતો છે. હંમેશા કોઈ પણ સાઇટ હોય, આર્કિયોલોજીકલ સાઇટ, એ 25%થી વધારે એનું ખોદકામ ન થાય. જેમ ટેકનોલોજી વધતી જાય એમ એનું ખોદકામ થતું જાય. હવે એ સાઇટની અંદર આજે જે પ્રકારે પરિસ્થિતિ છે એ ઇન્ટરનેશનલ ટુરિસ્ટને ત્યાં કેટર કરવાની અને એને આપણે સમજાવવાની હજુ શક્તિ નથી એ સાઇટ ઉપર. તો એ એકચ્યુઅલ ધોળાવીરા સાઇટની આસપાસ ડેવલપમેન્ટ થયા પહેલાં એ સાઇટને મહત્ત્વ આપી અને એક વિશ્વકક્ષાનો દરજ્જો આપવા માટે એ પ્રકારનું ડેવલપમેન્ટ આર્કિયોલોજીકલ સાઇટનું થવું જોઈએ. વિશ્વકક્ષાના જો ટુરિસ્ટ જ્યારે આવશે ત્યારે એમને સમજાવવા માટેના ડિજિટલ મીડિયા સાથે અને આપણા ગાઈડ પણ એટલા જ સક્ષમ બનાવવા પડશે. તો એ સાઇટની ફિઝિકલ ડેવલપમેન્ટની સાથે ત્યાંનું એકેડેમિક ડેવલપમેન્ટ પણ એટલું જરૂરી બનશે. બીજો તબક્કો હું એવું કહી શકું કે એની જોડે આવેલું ધોળાવીરા નામનું એક નાનકડું ગામડું, એ ગામડાનો વિકાસ હવે બહુ જ મેનીફોલ્ડ રીતે કરવો પડશે અને અત્યારે ભારત ગુજરાત સરકારે એને એક અમુક રકમ આપી અને એનો વિકાસ ચાલુ કર્યો છે. ભારત સરકારે પણ લગભગ અમુક કરોડ રૂપિયા આપી અને એને વિકસાવવાનો એક મુદ્દો રાખ્યો છે, પરંતુ હવે વધારે ગ્રાન્ટ્સ આપી અને એના કલ્ચરલ ડેવલપમેન્ટ પણ કરવું ત્યાં જરૂરી છે. એટલે એની આસપાસના ગ્રામ્ય વિસ્તારને એનું કલ્ચરલ ડેવલપમેન્ટ, એ સિવાય જ્યારે કોઈ ટુરિસ્ટ આવશે ત્યારે ખાલી ધોળાવીરાનું સાઇટ જોઈ અને પછી જતો રહેશે એવું પણ ન બને. ત્યાં 2 દિવસ રહે તો એ શું એની આસપાસ બીજું જુએ. તો ધોળાવીરા એક એવી જગ્યાએ છે કે જો એનો પદ્ધતિસર અભ્યાસ કરવામાં આવ્યો ત્યારે ખબર પડી કે એક જાતનું મોટી રિવર સિસ્ટમના છેવાડા ઉપર વિકસેલું નગર હતું, એટલે કે એક પોર્ટ જેવું હતું અને અહીંયાથી સી રૂટ જતા હતા, એટલે કે દરિયાઈ માર્ગે ઉપરના ઉત્તર તરફના લોકો જોડે વ્યવહાર કરતા હતા. તો આવી જગ્યાએ અન્ય કેટલી સાઇટ્સ વિકસી શકે, તો જ્યારે જિયોલોજીકલી જોવામાં આવ્યું ત્યારે
એ 5000 વર્ષના ત્યાં સેડિમેન્ટ્સના પુરાવા મળ્યા છે, 5000 વર્ષના ત્યાં જુદા જુદા વહાણો ચાલતા હતા એના પુરાવા મળ્યા છે. એ સિવાય એ ખડીરમાં જે સ્થાને છે એ ખડીરની આખી ધારની અંદર પણ ભૂસ્તરીય રીતે પણ એટલું જ મહત્વ સ્થાન ધરાવે છે. ભૂસ્તરીય રીતે કેવી રીતે કે જ્યાં 160 મિલિયન એટલે કે 16 કરોડ વર્ષ જૂના ત્યાં અશ્મિઓ કે જે પૂરા આખા ભારતમાં નથી મળતા એવા વૃક્ષના અશ્મિઓ, એવા દરિયાઈ જીવોના અશ્મિ મળે છે, તો એનો વિકાસ પણ શક્ય બની શકે છે. તો આ પ્રકારનું સમગ્રતયા ડેવલપમેન્ટ હવે શક્ય બનશે. એની સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ બનાવવું પડશે કે જે અમદાવાદ કે ભુજ જેવા મોટા સેન્ટરથી ધોળાવીરા પહોંચવું બહુ સરળ બને એ પ્રકારના પ્રયત્નો પ્રશાસને પણ કરવા પડશે. ધોળાવીરાની વાત કરીએ તો એને હેરિટેજ વિલેજ, હેરિટેજ વર્લ્ડ રેકોર્ડમાં એને પસંદગી થઈ છે આ સાઇડની, જેનાથી કરીને કચ્છના પ્રવાસન ક્ષેત્રને ખૂબ વેગ મળશે. કચ્છમાં એક સોનાનો સૂરજ ઉગ્યો છે. ધોળાવીરા બાબત જો હું આપને વાત કરું તો 5000 વર્ષથી સિંધુ સંસ્કૃતિને સાંચી બેઠેલું આ એક જૂનું શહેર છે. આ શહેરની જો વાત કરું તો 1971માં દુષ્કાળ વર્ષમાં ત્યાં એક તળાવનું કામ ચાલતું હતું. ત્યાં મસ્ત્યકારકન હતા સંભુદાન ગઢવી. એ સંભુદાન ગઢવીને એક સીલ મળ્યું. સીલ એટલે સિક્કા પાડવાની ડાઈ જેવું. એ સીલ એમણે તે વખતના સરપંચ વેલુભા જાડેજા, વેલુભા સોઢાને એમણે આપ્યું. અને વેલુભા સોઢા એ સીલ લઈ ભુજ ગયા. અને ભુજે એમણે એ વખતના જે દિલીપભાઈ ક્યુરેટર હતા, દિલીપભાઈ વૈદ, એ દિલીપભાઈ વૈદને આપ્યો. દિલીપભાઈ વૈદે આગળ કાર્યવાહી કરી, જેનાથી કારણે એને ખોદકામ ચાલુ થયું. શરૂઆતમાં ત્યાં પુરાતત્વ ખાતાના અધિકારી બિસ્ટ હતા, તેમણે પણ એનું સંશોધન 13 વર્ષ સુધી એને સંશોધન કાર્યક્રમ કર્યું, શહેરને બહાર લાવ્યા. ત્યાર પછી જો આપણે વાત કરું તો ત્યાર પછી રાવ સાહેબ આવ્યા, રાવત સાહેબ આવ્યા, તો છેલ્લા 2006થી કામ બંધ થઈ ગયું, છતાં એનો એક જે પ્રચાર પ્રસાર એવો હતો કે માણસો દૂર દૂરથી ત્યાં જોવા માટે આવતા હતા. અને એની પસંદગી જ્યારે આ થઈ છે ત્યારે આજે પ્રવાસન ક્ષેત્રે ઘણો વેગ મળશે. કેમ કે અમિતાભ બચ્ચન બોલ્યા કચ્છ નહીં દેખાતા, કુછ નહીં દેખાતા, ત્યાર પછી કચ્છ ઘણું વધ્યું. હવે જો આને પ્રવાસન ક્ષેત્રે આ ખૂબ હરણભાર પડી રહ્યું છે, કચ્છ માટે એક સોનાનો સૂરજ ઉગ્યો એવું કહી શકાય. અને આના કારણે વિકાસને વેગ મળશે, સ્થાનિક માણસોને રોજગારી મળશે. કેમ કે આ જે ધોળાવીરા છે ખડીર વિસ્તારમાં કહેવાય, ખૂબ પછાત અને દુર્ગમ વિસ્તાર. ખડીર એક બેટ હતું જૂના સમયમાં, એક ખડીર મહાલ કહેવાતું, અને ત્યાં માલકારી રહેતા. અને મોટે ભાગે જે સજાની પોસ્ટ હોય એમાં અધિકારીઓને ત્યાં મૂકવામાં આવતા, એવો પછાત વિસ્તાર હતો. આજે એ વિસ્તારનો હવે વિકાસ થશે. કેમ કે એના કારણે હવે સાંતલપુર ગરોલી જે માર્ગ બન્યો છે એના સાથે કચ્છનો વિકાસ થઈ રહ્યો છે. એમાંનું જોડાણ થશે, એકલ બાંભડકા માર્ગ બની રહ્યો છે. આ બધા માર્ગોના હિસાબે ખૂબ વિકાસ થશે. એ ઉપરાંત હજી પણ એક ખૂટતી કરી છે કે જે પ્લાસવાથી ટીકર થઈને હળવદ જે રસ્તો જાય છે, એ રોડ જો બનાવવામાં આવે તો કચ્છનું સૌરાષ્ટ્રનું અંતર ઘણું ઘટી જાય. તો આ રીતે જુદી જુદી જગ્યાએ ભવિષ્યમાં રેલવે મથક આવશે, હવાઈ મથક આવશે, જેથી આ વિસ્તારને ખૂબ જ વિકાસ થશે. અને જેનાથી કારણે કચ્છના બીજા પણ જે પ્રવાસન ક્ષેત્રો છે ત્યાં પણ પ્રવાસીઓ આવશે, અને આનાથી કચ્છની એક વિકાસની કડી શરૂ થઈ છે. ધોળાવીરા અને હડપ્પીય શહેરથી અનેક રીતે મહત્વપૂર્ણ છે. વિશ્વ વિરાસત સ્થળ બનતા કચ્છ તેમજ ખડીર વૈશ્વિક નકશા પર આવી જશે ને પ્રવાસનની નવી જ તકો અહીં ઊભી થશે. કેન્દ્ર અને રાજ્ય સરકારની આંતરરાષ્ટ્રીય સ્તરની પ્રવાસન, રસ્તા, પાણી, વીજળી સહિતની માળખાકીય સુવિધાઓમાં ઝડપ આવશે. અંતરિયાળ એવા ખડીર બેટ વિસ્તારના 10 ગામમાં રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન હલ થશે ને સૂકી ખેતી અને પશુપાલન આધારિત જીવતા લોકોને વ્યવસાયોની નવી તક ખુલશે. ધોળાવીરા એક આયોજનબદ્ધ શહેર હતું. અહીં પાણી સંગ્રહ, પૂરથી બચવાના કાર્યો, સ્ટેડિયમ સહિતના સ્થળો માત્ર ધોળાવીરામાં છે. અન્ય કોઈ હડપ્પન શહેરમાં આવી યોજના નથી. ખાસ કરીને ધોળાવીરામાં 10 અક્ષર ધરાવતું શાઇન બોર્ડ મળી આવ્યું છે. આ લિપિ માત્ર ધોળાવીરામાં મળી છે, જેના અક્ષર જીપસમથી બનાવવામાં આવ્યા છે.
नगर ने खाली करती वक्त लोगए प्रवेश द्वार पर आ साइनबोर्ड एक रूम में राखी दीधु हतु जेथी ते सुरक्षित मिली सक्यु छे। दोड़ावेड़ा प्रारंभ मध्यम अने तेना अंतमा समय नु संपूर्ण बांधकाम मिली सक्यु छे। अहीं सेंधव लिपि में लखायेला 10 विशाल अक्षरो वाला अभिलेख पण खोदायेला नगर माथी मळी आव्या छे, जेने विश्वना सौथी प्राचीन साइनबोर्ड तरीके मानवामां आवे छे। आ साइट में मरण क्रिया सहित सामाजिक परंपराओना स्टेडियम ना अवशेषो मळ्या छे। तो राजकीय गढ़ क्षेत्र तरीके धोड़ावेड़ा की संस्कृति मोहेंजोदड़ो हड़प्पा और कालीबंगा की भिन्नता जोवा मळी छे। धोड़ावेड़ा साइट की बात करें तो जो हड़प्पन युग की साइट एटले आश्रे आज थी 5000 वर्ष पहला जो टाइम गणीए त्यार थी करी अने 3500 वर्ष एटले 1500 वर्ष त्यां एक संस्कृति रही थी। ए लोकोनी कारण के कच्छनी बात करें तो एक आ सूको प्रदेश है, सूका प्रदेश में पानी की व्यवस्था, खावानी व्यवस्था, त्यारनो बिजनेस के त्यारनी शू लाइफस्टाइल थी ए बधुं जाणवा माटे आ एक क्रुशियल साइट है। कि अने आपणे माणसनी पर वात करें तो आ दुनिया में माणस पर अमुक एज युग में आ मतलब रेकॉर्ड थया छे, एना अश्मियो रेकॉर्ड थया छे। तो आ साइट साइंटिफिक रीते सोशल साइंस रीते बहु क्लासिकल साइट है। જ્યારે યુનેસ્કો મતલબ આ સાઇટ તો ઘણા ટાઈમથી અહીંયા કને એક્સપ્લોર થઈ ચૂકી હતી, પણ ખરેખર થેન્ક્સ કહેવું જોઈએ અહીંયાના આ સાઇટ ઉપર કરેલા લોકો, જે આર્કિયોલોજીસ્ટ છે, જે જીઓલોજીસ્ટ છે, જે પણ સાયન્ટિસ્ટ છે, જેને પણ રિસર્ચ કર્યું છે, એના ઉપરાંત અહીંયાના જે કચ્છનું જે કલેક્ટર એડમિનિસ્ટ્રેશન છે, અહીંયાના પોલિટિશિયન્સ છે, અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના સંયુક્ત પ્રયાસથી આ સાઇટને આપણે દરજ્જો મળ્યો છે। તો ખરેખર એક ગર્વની વાત છે। હવે જેમ આ સાઇટ ઉપર ધીમે ધીમે ટુરિઝમ વધશે, આ સાઇટનું ડેવલપમેન્ટ થશે, એનાથી કચ્છની અંદર જે એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી છે એ વધશે। ખડીર એરિયા જે આજે એક મતલબ જોવા જઈએ તો ડેવલપિંગ સ્ટેજ ઉપર છે એ બહુ સારી રીતે ડેવલપ થશે, અને અહીંયા કને ઓવરઓલ જે કચ્છનું ડેવલપમેન્ટ અથવા વેસ્ટર્ન ઇન્ડિયાનું જે ડેવલપમેન્ટ છે એના માટે આ એક સારો પ્રયાસ છે, અને હું ખરેખર કચ્છની પ્રજાને અને બધાને હું કોંગ્રેચ્યુલેશન કહું છું। ધોળાવીરા એક પુરાતત્વ ની ધરોહર છે, કચ્છની 5000 વર્ષ જૂની સંસ્કૃતિ ધરબીને બેઠેતું, અને એ સંસ્કૃતિને બહાર લાવવા માટે આ દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી અને આપણો ગુજરાતનું ગૌરવ પરમ આદરણીય નરેન્દ્રભાઈએ ખૂબ મહેનત કરી, અને એમણે આવ્યા પછી ધોળાવીરાને દુનિયાના નકશા ઉપર આવે એ રીતની બધી જ તૈયારીઓ કરી હતી। આજે મને કહેતા આનંદ થાય છે કે જે રીતે ગુજરાતનું ટુરિઝમ પ્રવાસન ક્ષેત્ર આ રાજ્યના જનપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન વિજયભાઈના નેતૃત્વમાં કામ કરી રહ્યો છે એને સવિશેષ 4 ચાંદ લાગશે એમાં કોઈ શંકાને સ્થાન નથી। યુનેસ્કો દ્વારા આજે ધોળાવીરાને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું છે, આખા દેશનું ગૌરવ વધાર્યું છે, અને એ વિસ્તારના લોકો 5000 વર્ષથી પોતાની સંસ્કૃતિની ધરોહર ધરવીને બેઠા હતા એને આજે સોનાનો સૂરજ ઉગ્યો એમ કહું તો ખોટું નથી। કારણ કે હવે કચ્છ અને ખાસ કરીને ધોળાવીરા વિસ્તાર, બોર્ડરનો વિસ્તાર ખૂબ વિકાસશીલ થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી। ધોળાવીરા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એનો સમાવેશ થયો છે। વિશ્વની 40મી હેરિટેજ સાઇટ તરીકે ધોળાવીરા હડપણ સાઇટનો સમાવેશ થયો છે, જેને હું આવકારું છું, આનંદ વ્યક્ત કરું છું, અને મારો સંપૂર્ણ વિશ્વાસ છે કે આનાથી ગુજરાત, કચ્છ અને વાગડના પ્રવાસનને અનેક રીતે ડેવલપમેન્ટને બેનિફિટ મળશે। આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે કચ્છના રણને વિશ્વ સમક્ષ મૂક્યું અને એમના જ પ્રયત્નોથી ગુજરાત સરકારે જે દરખાસ્ત મૂકી હતી એને આજે મંજૂરી મળી છે, અમારા સૌ માટે, વાગડવાસીઓ માટે આનંદનો દિવસ છે, ખડીર માટે આનંદનો દિવસ છે, અને ભવિષ્યની અંદર પ્રવાસન આના કારણે ખૂબ ડેવલપ થશે, ફરીને આ નિર્ણયને હું આવકારું છું। ધોળાવીરાને વિશ્વ લેવલે સ્થાન મળતા એક અતિ આનંદી કચ્છી તરીકે અતિ આનંદની લાગણી થાય છે કે મારા કચ્છના વિસ્તારને જે વલ્લભમાં સ્થાન મળ્યું છે એ બહુ ખૂબ આનંદની વાત છે। અને સાથે સાથે જ્યારે આજે એક આપણા ઉપર મોટી જવાબદારી પણ આવી ગઈ છે, વર્લ્ડ લેવલે આપણે ધોળાવીરા નું નામ આપ્યું છે, તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે પણ ઇન્ટરનેશનલ અહીંયા એરપોર્ટ કેમ બને એના માટેના અત્યારથી આયોજન કરવું પડશે, કે તો વિદેશી પ્રવાસી બહારના આપણી પાસે બધા આવી શકશે એના માટે ખાસ આયોજન કરવું પડે, બસ સ્ટોપ પર સારામાં સારા બનાવવા જોઈએ, અને જેમ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ટ્રેનનું કનેક્શન કર્યું
ट्रेन डायरेक्ट त्या स्टेच्यूमां आवी शके, लोको डायरेक्ट माणी शके। जो एवुं ज आयोजन धोरावीरा स्थळ ऊपर करवामां आवे तो लोकोने डायरेक्ट आवी शके, ओछा खर्चे लोको आ सारी संस्कृतिनो आनंद माणी शके। रस्ता तो अत्यारे माननीय विजय नरेन्द्रभाई मोदी साहेबे प्लानिंग कर्युं हतुं के धोरावीरा सातलपुर आखो रस्तो कर्यो एमणे, पण आ पण एटलो विकास करवामां आवे तो જેથી કરીને લોકોને ક્યારે એમ પ્રવાસનને રસ્તા જોઈએ, ખાવા પીવાનું જોઈએ અને રહેવા માટેનું એ વસ્તુ હોય તો હંમેશા પ્રવાસન ટકી રહે છે, માટે સરકારે આ બાબતમાં એકદમ ખ્યાલ રાખવો પડે। હાલ જ્યાં રણ છે પણ 5000 વર્ષ પહેલા ત્યાં સમુદ્ર હતું, અહીં જહાજો પણ આવી શકતા હતા, જેના પગલે ધોળાવીરા એક વૈશ્વિક વ્યાપારિક હબ હતું। કારણ કે ધોળાવીરાથી છેક મેસોપોટેમિયા, આરબ અને ઈરાન સુધી વેપાર થતો હતો। અહીં શંખ, તાંબુ સહિતના ઉદ્યોગો વિકસ્યા હતા। ધોળાવીરામાં 1000 થી વધારે વજનીય મળ્યા છે। હડપના બાકી તમામ શહેરોમાંથી મળેલા વજનીયાથી આ સંખ્યા વધારે છે, જેના પગલે ધોળાવીરા ખૂબ જ મોટું વ્યાપારિક મથક હતું। ભારતમાં બૌદ્ધ જોવા મળે છે તેના મૂળિયા ધોળાવીરામાં છે। ધોળાવીરામાં અંદાજે 5 સ્તૂપ છે, જેમાંથી 2 જ શોધાયા છે, જે પણ એક ધોળાવીરાને અનોખું કરે છે। બ્યુરો ઓફિસ ગુજરાત ન્યૂઝ રાજકોટ। જ્યારે વર્લ્ડ હેરિટેજમાં ધોળાવીરાને સ્થાન મળ્યું છે ત્યારે અહીં હવે વિશ્વભરમાંથી પ્રવાસીઓ આવશે। જોકે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ધોળાવીરાના પ્રવાસન માટે પ્રયાસો કરાયા છે, પણ માળખાગત સુવિધાઓ જાહેરાત કરાયા બાદ પૂરતી વિકસી શકી નથી। પરંતુ કચ્છનું લખપત, સફેદ રણ, કાળો ડુંગર જેવી પ્રવાસન સર્કિટ ધોળાવીરા સાથે જોડાઈ જશે, પરિણામે ધોળાવીરા પહોંચવું પ્રવાસીઓ માટે સરળ બનશે। ત્યારે કચ્છ આવતા પ્રવાસીઓ માટે ધોળાવીરા એ લેન્ડમાર્ક બનશે। તો આ હતો પ્રાચીન સંસ્કૃતિ ધોળાવીરા વિશેનો અમારો ખાસ રિપોર્ટ। હાલ મને રજા આપો, નમસ્કાર।